सब्सक्राइब करो बीके न्यूज चैनल ने पछी यूट्यूब एप पर बेल नो बटन दबाओ अने निहाळो बीके न्यूज चैनल। डीसा तालुका पंचायत में पीवाना पानीना कूलर में गंदगी थी रोगचाळानी भीति, रोजना हजारों अरजदारों आ पीवाना पानीनो ले छे लाभ। धानेरा खाते महिलाओं बनी रणचंडी, सर्विस रोड तेमज सुविधायुक्त फूटपाथनी मांगनी साथे पुल ने करायो बंद। खेडूतोना पड़तर प्रश्नों ने विविध मांगणीओ ने लई भारतीय किसान संघे आजे कर्या धरना, सरकारनी सद्बुद्धि माटे रामधून कराई। અને બાળકો મોબાઈલના વ્યસની બની જતા વાલીઓ ચિંતિત, બીકે ન્યૂઝ ચેનલ ઉપર જુઓ વિશેષ અહેવાલ। હવે જોઈએ સમાચાર વિગતવાર। ડીસા તાલુકા પંચાયતમાં આવેલ પીવાના પાણીની પરબમાં છેલ્લા 15 દિવસથી સફાઈ ન કરવામાં આવતા આ પાણીમાં ગંદકી જોવા મળી રહી છે, જેના કારણે અહીં આવતા અરજદારોમાં રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે। गुजरात सरकार एक तरफ स्वच्छ गुजरात अभियान अंतर्गत दर वर्षे लाखों करोड़ रुपयाना खर्चे अभियान चलावी रही है, परंतु आ अभियान धजागरा डीसा तालुका पंचायत में उड़ी रहा है। डीसा तालुका पंचायत में अरजदारों ने स्वच्छ पानी मिली रहे ते माटे सरकार ने ग्रांट में पीवाना पानी माटे कूलर मुकवामां आव्युं छे, परंतु अहीं तालुका पंचायतना तालुका विकास अधिकारी बीडी सोलंकी ने अहीं आवता अरजदारों की जाने कहीं पड़ी ज न होय तेवुं जोवा मळी रह्युं छे। डीसा तालुका पंचायत में ग्रामीण विस्तार में विकासना कामों अर्थे रोजे रोजे मोटी संख्या में अरजदारों आए हैं और अहीं तालुका विकास अधिकारी की ऑफिस की सामे मुकवामां आवेल पानीना कूलर में आ अरजदारों पानी पीवे छे, परंतु आप पण चौंकी जशो आ पानीना दृश्य जोया पछी, कारण के आ पानी आजनू नहीं परंतु 15 दिवसनू भरेलू पानी छे। एक तरफ आरोग्य विभाग द्वारा दिवस रात मेहनत करी लोको रोगचाळाथी दूर रहे ते माटे प्रयत्न करवामां आवी रह्या छे, तो बीजी तरफ तालुका पंचायत में सामेथी रोगचाळाने आमंत्रण आपवामां आवतुं होय तेवुं लागी रह्युं छे। अहीं अरजदारों માટે બનાવવામાં આવેલ પાણીની પરબમાં માત્ર અને માત્ર ગંદકી જોવા મળી રહી છે। આ બાબતે મીડિયાએ જ્યારે તાલુકા પંચાયતના અધિકારી બીડી સોલંકીનો સંપર્ક કરતા તેમણે આ બાબતે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો। તેઓએ જણાવ્યું હતું કે અમારે પાણીની પરબનું ધ્યાન ન રાખવાનું હોય, અમારે આખા તાલુકાની કામગીરી આવતી હોય છે। આ પાણીની ટાંકીની સફાઈ 15 દિવસ પહેલાં કરી હોવાનું તાલુકા વિકાસ અધિકારી બીડી સોલંકીએ પણ કબૂલાત કરી હતી અને તાત્કાલિક ધોરણે આ પાણીની પરબ સાફ કરવા માટે જણાવ્યું હતું। थरात चार रस्ता उपर आवेला बॉम्बे मार्केट शॉपिंग मॉल में दुकान भाड़े राखी थरात तालुकाना घंटियाड़ी गामना रमेश भाई धुड़ाभाई जोशी नामनो युवक एवन स्पा छेला केटलाक महीनाओथी चलावी रह्यो हतो। थरात शहेरना एएसपी पूजा यादवने स्पानी आड़मां देह व्यापारनो धंधो चाली रह्यो होवानी बातमी मळता एएसपी पूजा यादवे मंगळवारे मोड़ी रात्रे थरादना पीआई केएस चौधरी सहित पोलीस स्टाफना माणसो साथे वॉच गोठवी हती अने रात्रे एवन स्पामां डमी ग्राहक बनावी मोकल्यो हतो, जे दरमियान स्पानो मेनेजर अने बे युवतीओ रंगे हाथे झड़पाई गई हती। एवन स्पानो मालिक बहारथी भाड़थी आंतरराज्यनी छोकरीओ बोलावी अने तेओने पैसानी लालच आपी अने पोताना आर्थिक लाभ माटे ग्राहको पासेथी पैसा लई स्पाना ओथा हेठळ देह विक्रियानी प्रवृत्ति चलावतो हतो અને પોલીસે રેડ કરી તે દરમિયાન ભોગ બનનાર બે યુવતીઓને સ્પાના મેનેજર મેહુલ ઈશ્વરભાઈ પટેલ રહે વાડીચોક ઊંઝાવાળાને મોબાઈલ ફોન સહિત કુલ મુદ્દામાલ 7500 રૂપિયાની રોકડ રકમ સાથે ઝડપી પાડ્યો હતો। જો કે સ્પાનો માલિક ઘંટિયાળી ગામનો રમેશ જોશી હાજર ના હોય તેને પકડવા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી, તો આ તરફ થરાદ શહેરમાં એએસપી તરીકે ફરજ બજાવતા પૂજા યાદવને કુટણખાનામાં બીજી સફળતા મળી હતી। થોડા મહિના પહેલા થરાદના પંચવટી સોસાયટીમાંથી પણ એક કુટણખાનું ઝડપી પાડ્યું હતું અને ત્યાં પણ મહિલાઓને રંગે હાથે ઝડપી પાડી હતી અને આજે ફરી થરાદની બોમ્બે માર્કેટમાં સ્પાના આડમાં ચાલતા કુટણખાનાને ઝડપી પાડવાની સફળતા મળી હતી। मिली थी कि थराद में बॉम्बे मार्केट में एवन स्पा में स्पा के नाम के अंदर अनैतिक देह व्यापार की प्रवृत्ति चल रही है, जिसको ध्यान में रखते हुए हमने एक डमी ग्राहक वहाँ पे भेजा और वहाँ पे रेड की और उसमें इमोरल ट्रैफिकिंग का एक्ट के अंदर एफआईआर दाखिल किया है, जिसमें दो विक्टिम को रेस्क्यू किया गया है और दो आरोपी का नाम आया है। किसका नाम खुला है?
उसमें एक तो स्पा के मैनेजर है और उनके एक मदद में थे, जिसमें स्पा के जो मैनेजर हैं वो अभी फरार हैं, और जो वहाँ पे हाजिर थे पकड़े हुए आरोपी उनका नाम मेहुल कुमार ईश्वरलाल पटेल है, जिनको पूछताछ के लिए अभी पुलिस स्टेशन में रखा गया है। सरहदी सुईगाम खाते आवेल पौराणिक श्री राजेश्वर महादेवना मंदिर में चार महीना अगाउ रात्रिना सुमारे कोई अजाण्या ईसमोए मंदिरना शिवलिंग ने तोड़फोड़ करी नुकसान करी मंदिर में पड़ेली रोकड़ रकमनी उठांतरी करी गयो हतो। अने वहेली सवारे मंदिर में बनेली घटनानी जाण ग्रामजनोने थता गामना लोको मंदिर में भेगा थया हता अने लोकोमां रोष भभूकी उठ्यो हतो। मंदिर में चोरी और तोड़फोड़ की घटना घेरा प्रत्याघातों पड़ा था, जेने लई जिला पुलिस वड़ा तरुण कुमार दुग्गल द्वारा जाते स्थल निरीक्षण करवामां आव्युं हतुं। मंदिर चोरी मामले सरहदी रेन्ज आईजी जेआर मोरथलियाना मार्गदर्शन थी जिला पुलिस वड़ा तरुण दुग्गल की सूचना थी बनासकांठा जिला और आजूबाजू जिला में बनता घरफूट चोरी और मंदिर चोरी गुनाओं शोधवा अलग अलग टीमों बनावी थी, जे अंतर्गत इंचार्ज एलसीबी पीआई एचपी परमार ने खानगी राहे मिली बातमी आधार बनासकांठा तेमज आजूबाजू जिलाओं में मंदिर चोरीना गुनाओमां अंबाजी नट गैंग संडोवायेल छे। टीम इंचार्ज ने मळेल लीडना आधारे अंबाजी पीआई जेबी आचार्य तेमज तेमनी टीम द्वारा दांतानो आरोपी मणकाभाई पूनाभाई सोलंकीने पकड़ी पालनपुर एलसीबी कचेरीए लावी पूछपरछ करवामां आवी हती। त्यारे जाणवा मळ्युं हतुं के तेओए अने तेनी साथेना अन्य सात लोकोए भेगा मळीने राजेश्वर महादेव सुईगामना मंदिरमां चोरी तेमज तोड़फोड़ करी होवानी कबूलात करी हती। तेमज पकड़ायेल आरोपीनी वधु पूछपरछ करता ते तथा तेनी साथेना अंबाजी नट गैंगना माणसोए मळी बनासकांठा पाटण मेहसाणा गांधी गांधीनगर जिल्लाना मंदिरोमांथी चोरी करी होवानी पण कबूलात करी हती। जो कि आरोपीने सुईगाम पोलीस स्टेशने वधु तपास माटे सोंपायो छे, तो वधुमां आ गुनो करवावाळी नट गैंगना मुख्य सूत्रधार भोपाल उर्फे गोपाल नट तथा तेनी जातिना अन्य माणसो अलग अलग जग्याओमां दर्शन करवा जता अने गामथी दूर अने एकांत जग्याए आवेल मंदिरोने खास टार्गेट करता हता। तेमज भीड़भाड़वाळी जग्याए आवेल मंदिरोमां जेमांथी वधु रोकड तेमज मुद्दामाल मळे तेवा मंदिरोमां दिवसे करेल रेकी बाद चोरीओ करता। नट टोळकी आ चोरीओ करवा माटे इको गाडीनो उपयोग करता हता, जेथी टार्गेट करेली जग्या पर चोरीओ करी इको गाडीमांथी झड़पथी पोताना विस्तारमां परत जता रहता हता। जो कि हालमां एक आरोपी झड़पाय छे अने अन्य आरोपीने झड़पी लेवा अलग अलग टीमों कार्यरत कराई छे। चार महीना अगाउ ऐतिहासिक मंदिरमां थयेल चोरीने लई जिल्ला एलसीबी पोलीस द्वारा हाल एक आरोपीनी धरपकड करवामां आवी छे अने बाकीना आरोपीने पकड़वा चक्रो गतिमान कराया छे। 11/7/2021 को रात के समय में सुईगाम पुलिस स्टेशन के विस्तार में राजेश्वर महादेव जी के मंदिर में से चांदी का छत्र चोरी हुआ था, जिससे लोगों की आस्था को बहुत ठेस पहुंची थी। उस घटना की गंभीरता को देखते हुए पुलिस अधीक्षक श्री तरुण कुमार दुग्गल सर ने खुद उस स्थल की विजिट की थी और उसको डिटेक्ट करने के लिए अलग अलग टीम्स बनाई थी, जिसका कॉमन इंचार्ज एलसीबी पीआई को रखा गया था। उसके इन्वेस्टिगेशन के दौरान ये हकीकत मिली कि अंबाजी का नट गैंग है, उसका मंदिर चोरी में रोल हो सकता है। उसके बाद अंबाजी पीआई एक नट गैंग के एक आरोपी को पूछताछ के लिए लेके आए और उस पूछताछ के दरमियान उसने कबूल किया कि उसी के गैंग ने सुईगाम पुलिस स्टेशन विस्तार में मंदिर में से छत्र चुराया है, और साथ साथ ये भी कबूलियात की कि गांधीनगर मेहसाना और बाकी जिलों में पाटन जैसे जिलों में उन्होंने कुछ डजन जितनी चोरियाँ की हैं। तो ये बनासकांठा पुलिस के लिए बहुत ही सराहनीय काम है और अच्छा डिटेक्शन है। अभी उसकी तपास अभी जारी है और उसके लिए आगे कंफर्म करने के लिए जो वो आरोपी है जिसका अटक किया है उसको सुईगाम पुलिस स्टेशन में अभी लेके आए हैं। दांतीवाड़ा तालुकाना पाथावाड़ा में थोड़ा दिवस अगाउ एक युवतीए करेला आपघातना मामले एलसीबी पोलीसे गणतरीना कलाकों में ज एक आरोपीनी धरपकड़ करी जेलना सळिया पाछळ धकेली दीधो छे। थोड़ा दिवस पूर्वे 20 वर्षीय युवतीए आत्महत्या करी हती अने आ युवतीना मृतदेहनी दफनविधि कर्याना थोड़ा दिवस बाद युवतीना घरमां तपास करवामां आवता एक मोबाइल फोन मळी आव्यो हतो अने आ मोबाइल फोनमां मृतक युवती तेनी बहेनपणी जोड़े वार्तालाप करती होवानुं कॉल रेकॉर्डिंग मळी आव्युं हतुं, जेमां आ युवतीने त्रण शख्सोए बळजबरीपूर्वक दुष्कर्म आचरी तेनो अश्लील विडियो वायरल करवानी धमकी आपता हता, जेथी आ युवतीए बदनामीना डरथी अंतिम पगलું भर્યું હતું અને આત્મહત્યા કરી લીધી હતી। જો કે કોલ રેકોર્ડિંગના આધારે ત્રણેય શખ્સો વિરુદ્ધ પાંથાવાડા પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ તેમના પરિવારજનો દ્વારા નોંધાઈ હતી, જેને લઈને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને આરોપીને પકડવાની તજવીજ હાથ ધરાઈ હતી। ત્યારે પાંથાવાડા પોલીસ અને જિલ્લા એલસીબીની સંયુક્ત ટીમ દ્વારા નાસ્તા ફરતા એક આરોપી નયન પુરોહિતને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી। ગુજરાત ગૌસેવા સંઘ દ્વારા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલને રૂબરૂ મળી આવેદનપત્ર પાઠવી ગૌશાળા તેમજ પાંજરાપોળમાં કાયમી સહાય આપવા માટે રજૂઆત કરવામાં આવી હતી।
समग्र गुजरात में गौशाला और पांजरापोल में अंदाजित 45,000 पशुओं निभाव करवामां आवी रह्यो छे, जेमां एक बाजू बनासकांठा जिला में नहिवत वरसाद कारण दुष्काल की परिस्थिति उभी थई छे, जेमां कोरोना वायरस की गंभीर महामारी में गौशाला और पांजरापोल में दाननी आवक पण बंद थई जता गौशाला और पांजरापोल की हालत कफोड़ी बनी गई छे, जेमां तमाम गौशाला और पांजरापोल में वर्तमान सरकार द्वारा कायमी धोरणे सहाय आपवामां आवे ते माटे गुजरात गौ सेवा संघ द्वारा नायब मुख्यमंत्री नितिन पटेल ने आवेदनपत्र पाठवी रजूआत करी हती। गौ सेवा संघना मुकुंद प्रकाश महाराजे जणावेल के वर्तमान समय गौशाला और पांजरापोल की हालत विकट है, चारा भाव पण अनेक गणो वधी गयो छे, एक पशुदीठ 100 रुपया खर्च आवे छे, जेमा सरकार तात्कालिक धोरणे कायमी सहाय जाहिर नहीं करे तो आगामी समय परिस्थिति विकट बनशे अने सहाय आपवामां सरकार द्वारा कोई सुखद निवारण नहीं लावामां आवे तो गौशाला और पांजरापोल ने ताळा मारी चावी सरकार ने सौंपी दईशुं। कांकरेज तालुकाना नाना जांपुरा गामनी सीमा दीपड़ाए खेडूतो पर हुमलो कर्यो हतो अने त्यारबाद खेतरो में छुपाई गयो हतो। फॉरेस्टना कर्मचारीओ द्वारा दीपड़ाने पकड़वा माटेना प्रयासो जारी छे। कांकरेज तालुकाना नाना जांपुरानी सीमा आजे दीपड़ो देखायो होवानुं जाणवा मळ्युं छे। नानी जांपुरा गामना बे खेडूतो पोताना खेतरमां जई रह्या हता त्यारे दीपड़ाए खेडूतो पर अचानक हुमलो कर्यो हतो अने खेडूतो पर हुमलो करता खेतरनी सीमा भागदौड़ मची गई हती। जो कि घायल खेडूतोने सारवार माटे थरा रेफरल हॉस्पिटलमां खसेड़वामां आव्या छे, ज्यारे के गाममां अचानक दीपड़ो देखाता गाममां भयनो माहौल छवाई गयो छे। बनावने पगले गामनी सीमामां दीपड़ो प्रवेश्यो होवानी जाण फॉरेस्ट विभागने करवामां आवता फॉरेस्ट विभागनी टीम तात्कालिक घटनास्थळे આવી પહોંચી હતી અને દીપડાની શોધખોળ આદરી હતી। જો કે દીપડો હાલ નાના જામપુરાની સીમા ખેતરમાં છુપાયેલો હોય તેવું ગામ લોકો જણાવી રહ્યા છે અને ગામમાં દીપડો ઘૂસ્યો હોવાથી ભયનો માહોલ છવાયેલો છે। ગુજરાત અને રાજસ્થાનની સીમા ઉપર આવેલ 51 શક્તિપીઠ માનું શક્તિપીઠ આવેલું છે અને તે છે યાત્રાધામ અંબાજી। આ યાત્રાધામ અંબાજી હજારો લોકોનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે। અહીં હજારોની સંખ્યામાં લોકો દર્શનાર્થે આવતા હોય છે। ખાસ કરીને અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો વર્ષોથી ભરાય છે। ભાદરવી પૂનમ આવે તે પહેલાથી જ લોકો પગપાળા યાત્રા શરૂ કરી દેતા હોય છે। તેવામાં અત્યારે કોરોના મહામારી વચ્ચે પણ મા અંબાના ભક્તોએ પદયાત્રા સંઘ શરૂ કરી દીધા છે અને પગપાળા બોલમાળી અંબે જય જય અંબેના નાદ સાથે લોકો અંબાજી પહોંચી રહ્યા છે। ત્યારે અંબાજી ભાદરવી પૂનમને લઈ મહત્વના સમાચાર વહેતા થયા છે। સંભવિત કોરોનાની ત્રીજી લહેરના તકેદારીના ભાગરૂપે આ વર્ષે ભાદરવી પૂનમનો મેળો યોજાશે નહીં તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે। જો કે હાલમાં પ્રતિ દિવસ 40,000 કરતાં વધુ દર્શનાર્થીઓ મંદિરની મુલાકાત લે છે, જેને લઈ દર્શનાર્થીઓ માટે મંદિર ખુલ્લું રાખવાની વિચારણા ચાલી રહી છે। મેળામાં લાખોની સંખ્યા એકઠી થાય તો કોરોના સંક્રમણ વધી શકે છે, તેથી કોવિડ ગાઈડલાઈન મુજબ દર્શન કરવાની વ્યવસ્થા કરાઈ છે। રાજ્ય સરકાર ટૂંક સમયમાં મેળાને લઈ નિર્ણય જાહેર કરશે અને લોકોની આસ્થા જળવાય તે પ્રમાણેનો નિર્ણય લેવામાં આવશે। ગુજરાત બીજેપી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આજે યાત્રાધામ અંબાજી ખાતે પહોંચ્યા હતા। સી આર પાટીલે ઉત્તર ગુજરાતની યાત્રા પહેલાં માતાજીના ધામમાં શીશ ઝુકાવવા પહોંચ્યા હતા। ગુજરાત બીજેપી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આજે વહેલી સવારે અંબાજી મંદિરે પહોંચી માતાજીના ચરણોમાં શીશ નમાવી મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા। મા અંબા પ્રત્યે અતૂટ આસ્થા ધરાવતા પ્રદેશ બીજેપી પ્રમુખ માતાજીની પૂજા અર્ચના કરી ઉત્તર ગુજરાતની સફળ યાત્રાની મનોકામના કરી હતી। મા અંબાજીના જ્યારે ઉત્તર ગુજરાતથી યાત્રા શરૂ કરી હતી ત્યારે મા અંબાજીના આશીર્વાદ લઈને યાત્રા શરૂ કરી હતી। ત્યાર પછી જે રીતે અમને સ્થાનિક સ્વરાજ્યમાં અને ઇલેક્શનોમાં જે રીતે સફળતા પ્રાપ્ત થઈ છે એમના જે આશીર્વાદ અમને પ્રાપ્ત થયા હતા એટલે ફરી દર્શન કરવા માટે આજે એક સમય કાઢીને આવ્યો છું। હજુ તો યાત્રાને વાર છે પણ પદયાત્રીઓ દૂર દૂરથી આવી રહ્યા છે અને જે રીતે માતામાં શ્રદ્ધા છે એ શ્રદ્ધા આજે પ્રદર્શિત થઈ રહી છે। માના આશીર્વાદ આખા ગુજરાતને આખા દેશના લોકોને પડે। બનાસકાંઠા જિલ્લામાં એકવાર ફરી ચોમાસું સક્રિય થયું છે। તાજેતરમાં હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહી પ્રમાણે જિલ્લામાં વરસાદની ફરી શરૂઆત થતાં ખેડૂતોના મુરઝાયેલા ચોમાસું વાવેતરને જીવનદાન મળ્યું છે। બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં આજે પણ સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો। અંબાજી, પાલનપુર, વડગામ, ડીસા, ધાનેરા, થરાદ અને કાંકરેજમાં આજે સારો એવો વરસાદ નોંધાયો છે। બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે વરસાદ ખેંચાઈ જતા ખેડૂતો ચિંતિત હતા, કારણ કે ખેડૂતોના ચોમાસું વાવેતરમાં નિષ્ફળતાના એંધાણ સર્જાયા હતા। ત્યારે ભાદરવાના એકમથી શરૂ થયેલા વરસાદને પગલે ખેડૂતોને આખો માસ વરસાદ આવતો રહેશે તેવી આશા બંધાઈ છે। સતત 2 દિવસથી વરસાદી માહોલ સર્જાવાથી ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે તો બીજી તરફ વરસાદી માહોલને પગલે લોકોએ પણ અસહ્ય ગરમીમાં રાહત મેળવી છે। હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું
धानेरा खाते महिलाओं बनी रणचंडी, सर्विस रोड तेमज सुविधायुक्त फूटपाथ की मांगनी साथे पुल ने करायो बंद। खेडूतोना पड़तर प्रश्नों ने विविध मांगणियों ने लई भारतीय किसान संघे आजे कर्या धरना, सरकार की सदबुद्धि माटे रामधून कराई। अने बाळको मोबाइल ना व्यसनी बनी जता वालियों चिंतित, बीके न्यूज चैनल पर जुओ विशेष अहवाल। तो जोता रहो बीके न्यूज चैनल। छोटी सी प्यारी सी नन्ही सी आई कोई परी, छोटी सी प्यारी सी नन्ही सी आई कोई परी, भोली सी न्यारी सी अच्छी सी आई कोई परी, पालने में ऐसे ही झूलती रहे खुशियों की मुस्कुराते संगीत की तरह, ये तो लगे रामा के गीत की तरह। छोटी सी प्यारी सी नन्ही सी आई कोई परी, भोली सी न्यारी सी अच्छी सी आई कोई परी, पालने में ऐसे ही झूलती रहे खुशियों की बहारों में झूमती रहे, गाते मुस्कुराते संगीत की तरह, ये तो लगे रामा के गीत की तरह। छोटी सी प्यारी सी नन्ही सी आई कोई परी, छोटी सी प्यारी सी नन्ही सी आई कोई परी, भोली सी न्यारी सी अच्छी सी आई कोई परी, पालने में ऐसे ही झूलती रहे खुशियों की मुस्कुराते संगीत की तरह, ये तो लगे रामा के गीत की तरह। छोटी सी प्यारी सी नन्ही सी आई कोई परी, भोली सी न्यारी सी अच्छी सी आई कोई परी, पालने में ऐसे ही झूलती रहे खुशियों की बहारों में झूमती रहे, गाते मुस्कुराते संगीत की तरह, ये तो लगे रामा के गीत की तरह। के मुतावड़ा भाई जुओ ने મારી વાડના થાંભલા કોવાઈ ને સાવ ફાટી ગયા, એ તો થવાનું જ હતું, પણ જ્યારે થાંભલા લેવા ગયા ને ત્યારે મોટી મોટી વાતો કરીને ગેરંટી આપતા હતા ને હવે વાત સાંભળવા તૈયાર નથી, બોલો લો આને કહેવાય ડખો ને પડાવે વખો। એટલે મેં તો પહેલા જ કીધું હતું કે બીજા લોકોની ખોટી વાતોમાં ના આવશો, આ ઉભા મારે કોબરા વાડના થાંભલા જે મોસમ અને જંગલી પશુઓની માર સામે આજે મજબૂત અડી ખમ ઉભા છે। હવે સમજાયું, સરકાર શ્રી દ્વારા સબસિડી પાત્ર કોબરાવાડના થાંભલા, હાઈ બોન્ડ ફાઈબર સ્માર્ટ કોન્ક્રીટ ટેકનોલોજીથી બનાવેલ ISO 9001:2015 સર્ટિફાઈડ કોબરાવાડના થાંભલા તેમજ કાંટાળો વાયર અને જાળી, કોબરાવાડના થાંભલામાં હવે મળે છે 10 વર્ષની ગેરંટી જેમાં
થાંભલા ફુવારા કે વરસાદના પાણીથી ફાટી જાય તો 10 વર્ષની ગેરંટી. ઝઘડા મિટાવ, વાડ કરાવ. કોબ્રા વાડના થાંભલા. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેર ખાતે આજે મહિલાઓએ રસ્તો બંધ કરી પોતાની માગણી સરકાર સુધી પહોંચાડવા માટે ઉગ્ર આંદોલન કર્યું હતું. ધાનેરા રેલવે ઓવરબ્રિજને પસાર કરવા માટે સુવિધાયુક્ત વ્યવસ્થાની માંગ સાથે પુલની બંને બાજુ સર્વિસ રોડની માંગ કરવામાં આવી હતી. ધાનેરામાં 17 ઓગસ્ટના રોજ ઓવરબ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જ્યારે ઓવરબ્રિજ પર ફૂટપાથની સુવિધા ન હોવાને કારણે સ્થાનિક રહીશોએ ફૂટપાથની માંગણી પણ કરી હતી. રેલવે ઓવરબ્રિજની બંને બાજુ શાળા તેમજ મંદિર હોવાના કારણે બાળકો તેમજ વડીલો કઈ રીતે રેલવે પુલને પસાર કરે તે મામલે છેલ્લા 1 માસથી ધારદાર રજૂઆત થઈ રહી હતી, પરંતુ તંત્ર દ્વારા આ રજૂઆતે નજરઅંદાજ કરવામાં આવી રહી હતી. આજે મહિલાઓ પોતે પોતાના બાળકોના જીવની ચિંતાને લઈ રસ્તા પર ઉતરી આવી હતી. ધાનેરા રેલવે ઓવરબ્રિજની પાસે આવેલી સોસાયટીના રહેણાંક વિસ્તારની મહિલાઓ આજે જલારામનગર સોસાયટી નજીક રેલવે પુલની બંધ કરી રસ્તા પર બેસી ગઈ હતી. અનેકવાર રજૂઆત કરવા છતાં જવાબ ના મળતા આજે મહિલાઓ રણચંડી બની રસ્તા રોકો આંદોલન કરી રેલવે ઓવરબ્રિજની અધૂરી કામગીરીને લઈ વિરોધ દર્શાવ્યો હતો. મહિલાઓની મુખ્ય માંગણી એ છે કે બંને તરફ શાળાઓ આવેલી હોવાના કારણે બાળકો શાળાએ જાય છે, જ્યારે રેલવે ઓવરબ્રિજ ફૂટપાથ ના હોવાને કારણે બાળકો રેલવેના પાટા પરથી પસાર થાય છે, જ્યારે કેટલાક બાળકો ભારે ભરખમ વાહનોની સાથે ઓવરબ્રિજ પરથી પસાર થતા હોય છે. જ્યાં સુધી બાળકો ઘરે ના આવે ત્યાં સુધી બાળકોના માતા પિતાના જીવ તાળવે બંધાયેલા હોય છે. આખરે પોતાના રજૂઆતની ધારદાર બનાવવા માટે તમામ કામ પડતા મૂકી મહિલાઓ પોતાના વૃદ્ધ માતા પિતા તેમજ બાળકોના જીવ જોખમમાં ના મુકાય તેને લઈ પુલ પર રસ્તો બંધ કરી તમામ મહિલાઓ બેસી ગઈ હતી. છોકરાઓ બહેરા ચાલતા જઈ આવી શકે એવો રસ્તો તો જોઈએ જોઈએ. અમારે સીડી નહીં જોઈએ, સીડી નહીં જોઈએ. ના ના, રેલવે ક્રોસ કરીને રોજ સ્કૂલે જાય છે, રોજ અમને જીવનું જોખમ છે, રોજ મુકવા જઈએ તો છોકરાઓ નાના નાના જીવ ધન્ના દર હોય અમારા કે છોકરાઓ ઘરે આવશે કે નહીં આવે. બનાસકાંઠા જિલ્લાની ધાનેરા તાલુકાની પ્રજા સુવિધાઓની જગ્યાએ મુશ્કેલીઓ વેઠી રહી છે. આમ તો મોટા ઉપાડે ગુજરાતની ભાજપ સરકાર વિકાસની વાતો કરતી હોય છે, જોકે પ્રજાને પછવામાં આવતા વિકાસ માત્ર સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટનો થતો આવ્યો છે. ધાનેરાના અનેક લોકો રેલવે પુલના કામથી નારાજ છે. રેલવે ઓવરબ્રિજની બંને બાજુ સર્વિસ રોડ બન્યા નથી. વરસાદી પાણીના કારણે વાહન ચાલકોને પસાર થવું મુશ્કેલ છે. જોકે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેવામાં ધાનેરાવાસીઓની આ સમસ્યાને કોઈ જ સાંભળતું નથી. સરકારની નિયત સમય મર્યાદા કરતા રેલવે ઓવરબ્રિજના બાંધકામ માટે વધુ સમય આપવામાં આવી રહ્યો છે, જેના કારણે રેલવે ઓવરબ્રિજનો કોન્ટ્રાક્ટર પોતાની મનમરજી પ્રમાણે પ્રજાના હિતમાં વિરુદ્ધમાં રેલવે ઓવરબ્રિજનું કામ કરી રહ્યો છે. જો 10 દિવસ દરમિયાન ધાનેરા લોકોની રજૂઆતને લઈ યોગ્ય કાર્યવાહી નહીં થાય તો રેલવે ઓવરબ્રિજ તોડવા સુધીની તૈયારીઓ મહિલાઓ બતાવી છે. જેટલા લોકો ઓવરબ્રિજના ઉદઘાટનમાં જોવા મળ્યા નથી તેના કરતાં પણ વધારે મહિલાઓ આજે પુલ પર ચક્કાજામમાં જોવા મળી હતી. પોતાના બાળકોના જીવને લઈ મહિલાઓએ પોતાના વેદના કેમેરા સમક્ષ રજૂ કરી હતી. અમે વિવેકાનંદ સોસાયટીમાંથી બધી લેડીઝો, અમારા છોકરા જોયું સ્કૂલમાં 2 છોકરાઓને એક્સિડન્ટ, એટલા માટે આંદોલન કરવામાં આવ્યું. રસ્તો નહીં બને તો પુલ તોડવામાં આવશે. અમારું આંદોલન આગળ ચાલુ રહેશે. શું માંગણી છે તમારી? બસ અમારો રસ્તો જોઈએ, બીજું કાંઈ નહીં જોઈએ. અમે 10 દિવસ પછી જો નહીં રસ્તો મળે તો ફરીથી આ આંદોલન ચાલુ કરીને પુલ તોડવામાં આવશે. અને અમારો આંદોલન નેતા આવશે તો ખસવાનો નથી. શું શું મુશ્કેલી શું પડે બેન? બસ મુશ્કેલી એ પડે છે કે છોકરાઓને સ્કૂલ જાતા કોઈના છોકરાને એક્સિડન્ટ થાય,
કારણ કે અમારે ધાનેરા બે ગામમાં વેચાઈ ગયું કે આ બાજુ સ્કૂલો અમારા બાળકો ખૂબ જોખમમાં મુકાઈ ગયા. અમારે જો આગળ પાસે રહેવાનો રસ્તો નથી બાકી, એટલે અમને ખબર નથી કે સરકાર આવી રીતના અમને રોડ કરીને આપશે. એટલે અમારા બાળકો બધા માણસો ખૂબ એને બધા હેરાન થઈએ, બધાના ઘેર સાધન હોતા નથી. એટલે બાકી આવી રીતના સીડી મૂકીએ તો અમે સીડી અમારે માન્યતા નથી, આગળ પાછળના કોઈ ઢાલ નથી, અમારી કોઈ સેફ્ટી નથી. એટલે સરકારને અમે ખાસ વિનંતી કરીએ કે અમને કોઈ નાના મોટો 5 ફૂટનો રસ્તો કરી આપો, એથી અમારે સરકારનો ખૂબ ખૂબ આભાર. ઓવરબ્રિજને પસાર કરવા માટે બંને બાજુ લોખંડની સીડી મૂકવામાં આવી રહી છે. જો કે લોખંડની સીડીની ચઢાઈ ઊંચી હોવાને કારણે બાળકો તેમજ વડીલો અકસ્માતનો ભોગ બની શકે તેમ છે. યોગ્ય સુવિધાયુક્ત તમામને ધ્યાને રાખી ઢાળવાળી સીડી બનાવવા માટેની માંગ થઈ રહી છે. બનાસકાંઠા જિલ્લામાં કાયદો વ્યવસ્થા કથળી ગઈ હોય તેમ દિવસે ને દિવસે ગુનાખોરીની ઘટનાઓ સામે આવી રહી છે. જો કે ગત રોજ બનેલી લૂંટની ઘટના હજુ વિસ્તરાઈ નથી, ત્યાં જ બનાસકાંઠા જિલ્લાના ડીસા વેરડી હાઈવે ઉપર આવેલ પેટ્રોલ પંપ ઉપર બની છે. ડીસા બિરડી હાઈવે પર આવેલ પેટ્રોલ પંપના કર્મચારી પર એક એક્ટિવા ચાલકે હુમલો કર્યો હતો. પેટ્રોલ ભર્યા બાદ કર્મચારીએ એક્ટિવા ચાલક પાસે રૂપિયા માંગ્યા હતા અને પેટ્રોલના રૂપિયા આપવાના બદલે કિરણજી વાઘેલા નામના કર્મચારી પર છરી વડે હુમલો કર્યો હતો અને હુમલો કર્યા બાદ હુમલાખોર ત્યાંથી ભાગી ગયો હતો. જો કે કર્મચારી કિરણ વાઘેલાને ઈજા થતાં તાત્કાલિક સારવાર અપાઈ હતી અને પેટ્રોલ પંપ પર બનેલી સમગ્ર મારામારીની ઘટના પેટ્રોલ પંપમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ સમગ્ર મામલે ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે ડીસા ભીલડી હાઈવે પર અવારનવાર લૂંટની તેમજ ગુનાખોરીની ઘટનાઓ સામે આવી રહી છે. આજના સમયમાં લોકો પૈસા કમાવા માટે શોર્ટકટ અપનાવતા હોય છે અને લોકો સાથે છેતરપિંડી કરતા જરા પણ અચકાતા નથી, ત્યારે ડીસામાં પણ આવો જ એક શખ્સ જેને લોકો સાથે છેતરપિંડી કરી હોવાની ઘટના સામે આવી છે. ડીસા શહેરના તેરમીનાળા વિસ્તારમાં આવેલી અલ્પા જ્વેલર્સ નામની દુકાન ધરાવતા સંજય સોનીએ દાગીનાના બદલામાં છેતરપિંડી કરી હોવાની ઘટના સામે આવી હતી. આ શખ્સ દ્વારા કેટલાય લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી સંજય સોની લોકો સાથે છેતરપિંડી આચરી રહ્યો હતો અને આ અંગેની ફરિયાદ તાજેતરમાં ડીસા શહેર ઉત્તર પોલીસ મથકમાં નોંધાતા આ શખ્સ ફરાર થઈ ગયો હતો. ત્યારે પોલીસે પોતાના બાતમીદારની મદદથી આ શખ્સને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ડીસા શહેર ઉત્તર પોલીસે તેની અટકાયત કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. દિયોદરમાં આવેલ રેલવે સ્ટેશન વિસ્તારમાં વર્ષો જૂના મકાન તોડવાની કામગીરી સમયે એકાએક દિવાલ પડતા એક મજૂરનું મોત નિપજ્યું હતું, જે બાબતે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. જાણવા મળતી માહિતી મુજબ દિયોદર રેલવે સ્ટેશન વિસ્તારમાં વર્ષો જૂના મકાનને તોડવાની કામગીરી ચાલી રહી હતી, જેમાં એકાએક મકાનની દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી, જેમાં મકાનની નીચે કામ કરતા સિદ્ધપુરના યુવાન મગનજી રવાજી ઠાકોર દિવાલ નીચે દટાઈ જતા ઘટનાસ્થળે મોત નિપજ્યું હતું. આ બનાવની જાણ દિયોદર પોલીસને થતાં દિયોદર પોલીસ પણ ઘટનાસ્થળે દોડી આવી હતી અને આગળની તપાસ હાથ ધરી હતી. આ બનાવના પગલે આજુબાજુમાંથી લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. આગામી ગણેશ ચતુર્થીના પર્વને લઈ પાલનપુર શહેરમાં ગણપતિની મૂર્તિઓનું વેચાણ શરૂ થઈ ગયું છે. સરકારે ચાલુ વર્ષે પીઓપીની મૂર્તિઓનું વિસર્જન કરવાની મંજૂરી ન આપતા ચાલુ વર્ષે મૂર્તિકારોએ માટીની મૂર્તિઓ બનાવી તેનું વેચાણ કરી રહ્યા છે. કોરોનાની મહામારીના કારણે છેલ્લા 2 વર્ષથી લોકોના ધંધા રોજગાર ભાંગી પડ્યા છે. નાનામાં નાના વેપારીથી માંડીને દરેક ક્ષેત્રે ધંધા રોજગાર ભાંગી પડવાથી લોકોની હાલત કફોડી બની છે. ત્યારે ચાલુ વર્ષે ગણેશ ચતુર્થીનો તહેવાર આડે હવે માત્ર મતગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ત્યારે પાલનપુરની બજારમાં ગણેશ ચતુર્થીના પર્વને લઈ અત્યારથી જ મૂર્તિકારો દ્વારા માટીની મૂર્તિઓ બનાવવામાં શરૂઆત કરવામાં આવી છે. મૂર્તિકારો દ્વારા બનાવવામાં આવેલ માટીની મૂર્તિઓ એટલી આબેહૂફ બનાવવામાં આવી છે કે પીઓપીની મૂર્તિઓ હોય કે પછી માટીની મૂર્તિઓ તેની ખબર જ ના પડે તે પ્રકારની મૂર્તિઓ બનાવવામાં આવી છે. આગામી 10 તારીખથી ચાલુ થતા ગણેશ ઉત્સવ અને ગણેશ ચતુર્થી આવનાર એને ધ્યાનમાં લઈ અને શેરી મહોલ્લામાં એનો પ્રભાવ દિવસે દિવસે વધતો જાય છે. દર વર્ષની જેમ અમે છેલ્લા 3 વર્ષથી જળ પ્રદૂષણને ધ્યાનમાં રાખી અને માટીના જ ગણપતિ લાવીએ છીએ. એને બેસવા માટે આસન, ખેસ, હાર, બાજોટ બધું રાખીએ છીએ.
અમુક સમય અમે દેખીએ છીએ કે જ્યારે ગણપતિને 5 દિવસ લોકો ધામધૂમથી લાવે છે અને પછી એ જ પીઓપીના ગણપતિને ત્યાં વિશ્વેશ્વરમાં બાલારામમાં જે રીતના એ લોકોને મૂકવામાં આવે છે એને ધ્યાનમાં લઈને અમે છેલ્લા 3 વર્ષથી યારે માટીના ગણપતિ લાવીએ છીએ. દિવસે દિવસે શેરી મહોલ્લામાં એનો મહિમા વધતો જાય છે. જેમ નવરાત્રિનો પણ મહિમા છે એ રીતનો અત્યારે છેલ્લા 5 વર્ષથી ગણપતિનો મહિમા દિવસે દિવસે વધતો જાય છે. મૂર્તિ અમારે ત્યાં નાનામાં નાની 70 રૂપિયાથી માટીની મૂર્તિ ચાલુ થાય છે અને લગભગ 11,000 સુધીની મૂર્તિ અમે રાખીએ છીએ. 3-3.5 ફૂટ સુધીની મૂર્તિ રાખીએ છીએ. સરકારે આ વખત ધ્યાનમાં રાખી અને 3 ફૂટ ઉપરની મૂર્તિને પરમિશન આપી નથી એટલે 3 ફૂટ સુધીની જ અમે મૂર્તિ રાખીએ છીએ. પાલનપુરની બજારમાં 70 થી માંડીને 11,000 સુધીની મૂર્તિઓનું વેચાણ થઈ રહ્યું છે. મહત્વનું છે કે ચાલુ વર્ષે મૂર્તિકારો દ્વારા ફક્ત માટીની મૂર્તિઓ બનાવવામાં આવતા પ્રદૂષણ ઘટશે અને જે મૂર્તિઓ નદીઓમાં રખડતી જોવા મળતી હતી જેના કારણે લોકોની આસ્થાને ઠેસ પહોંચી હતી તે આ વખતે નહીં પહોંચે. પાલનપુર ખાતે કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષસ્થાને અનુસૂચિત જાતિ પેટા યોજના અમલીકરણ અને તકેદારી સમિતિની બેઠક યોજાઈ. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષસ્થાને અનુસૂચિત જાતિ પેટા યોજના અમલીકરણ સમિતિ અને જિલ્લા તકેદારી સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં અનુસૂચિત જાતિઓના વિકાસ માટે વિવિધ અમલીકરણ અધિકારીઓની કચેરી દ્વારા જૂન 2021માં નક્કી કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, મનરેગા યોજના, કુટીર ઉદ્યોગ, પાક વ્યવસ્થા, બાગાયત, પશુપાલન, વીજળીકરણ અને પાણી પુરવઠાની યોજના, વન વિભાગ, આઈટીઆઈ દ્વારા આપવામાં આવતી તાલીમ, સમાજ સુરક્ષા અને સમાજ કલ્યાણ કચેરી દ્વારા કરવામાં આવતી યોજનાકીય કામગીરીની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી. બેઠકમાં કલેક્ટરે કહ્યું કે અનુસૂચિત જાતિના લાભાર્થીઓને સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ સરળતાથી મળે તે માટે તથા તેમને કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ ન પડે તે માટે સમાજ કલ્યાણ કચેરીમાં હેલ્પ ડેસ્ક શરૂ કરવામાં આવે અને તેની લોકોને જાણ કરવામાં આવે. તેમણે અમલીકરણ અધિકારીઓને લક્ષ્યાંક પ્રમાણે યોજનાકીય લાભો સત્વરે લાભાર્થીઓને આપવા જણાવ્યું હતું. પાલનપુર ખાતે ગુજરાત રાજ્ય મહિલા આયોગના અધ્યક્ષા શ્રીમતી લીલાબેન અંકોલિયાના અધ્યક્ષસ્થાને કાયદાકીય જાગૃતિ શિબિર યોજાઈ. ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર તથા બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે પાલનપુર ટાઉન હોલ ખાતે મહિલા આયોગના અધ્યક્ષા શ્રીમતી લીલાબેન અંકોલિયાના અધ્યક્ષસ્થાને કાયદાકીય જાગૃતિ શિબિર યોજાઈ હતી. આ પ્રસંગે મહિલા આયોગના અધ્યક્ષા શ્રીમતી લીલાબેન અંકોલિયાએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારે 3 તલાક જેવો ક્રાંતિકારી કાયદો લાવી મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરી છે ત્યારે કાયદાને માન આપી તેનો હકારાત્મક ઉપયોગ કરવો એ પણ આપણી ફરજ છે. તેમજ મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આજે રાજ્યમાં 248 તાલુકાઓ અને 22 નગરપાલિકા વિસ્તારમાં કુલ 270 જેટલી નારી અદાલતો કાર્યરત છે, જેમાં 400 મહિલાઓને નોકરી આપવામાં આવી છે. તેમજ આ કાર્યમાં બીજી 4,000 મહિલાઓ કામ કરી રહી છે. ગુજરાતની નારી અદાલતનું મોડલ જોઈ કેવડિયા ખાતે મળેલી સંસદીય ઉચ્ચસ્તરીય બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો છે કે ગુજરાતનું નારી અદાલતનું મોડલ સમગ્ર દેશમાં અપનાવશે. 2001માં ચાલુ કરવામાં આવ્યો, જે અત્યાર સુધી મહિલાઓના વિષય ઉપર, મહિલાઓની યોજનાઓ વિશે, મહિલાઓને પગભર કરવા માટે, મહિલાઓને મદદરૂપ થવા માટે કાર્ય કરવામાં આવી રહ્યું છે. 2005માં મહિલા આયોગની સ્થાપના કરવામાં આવી. બહેનોને ખબર નહીં હોય, હમણાં જ અમારા અધિકારીશ્રીએ ઘણી બધી માહિતી આપી. આ માહિતી તમને એટલા માટે આપવામાં આવે છે કે બહેનોને પોતાને ખ્યાલ આવવો જોઈએ કે મહિલા આયોગ મહિલાઓ માટે કામ કરે છે, મહિલાઓની સુરક્ષા માટે કામ કરે છે, મહિલાઓને મદદરૂપ બનવા માટે કામ કરે છે, મહિલાઓની અનેકવિધ યોજનાઓ બનાવી સરકારને સૂચન કરે છે, નીતિ વિષયક નિર્ણયો લઈને સરકાર સાથે બેસીને ચર્ચા વિચારણા કરીને મહિલાઓના હિતમાં નિર્ણય લેવામાં આવતા હોય છે. એના માટે થઈને જ્યારે મહિલા આયોગ કામ કરે છે ત્યારે કોઈ પણ બહેનોને કોઈ પણ પ્રશ્ન હોય. આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે, ગુજરાત રાજ્ય મહિલા આયોગના ઉપ સચિવ હંસાબેન, પાલનપુર નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી હેતલબેન રાવલ સહિત મોટી બહોળી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. ખેડૂતોના પડતર પ્રશ્નો અને વિવિધ માગણીઓને લઈને ભારતીય કિસાન સંઘે આજે ધરણા યોજી સરકારની સદબુદ્ધિ માટે રામધૂન યોજી હતી.
બનાસકાંઠા ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈને ભારતીય કિસાન સંઘ આજે ખેડૂતોની વારે આવ્યો હતો. કેન્દ્ર સરકારના ખેડૂત વિરોધી કાળા કાયદાને કારણે ખેડૂતો લૂંટાઈ રહ્યા છે, ત્યારે આ કાળા કાયદામાં સંશોધનની માંગ કિસાન સંઘે કરી છે. જ્યારે બનાસ નદી જીવંત કરવા સહિતના ખેડૂતોના 8 જેટલા પડતર પ્રશ્નો નહીં ઉકેલાય તો સરકારને સત્તા સ્થાને બેસાડનાર ખેડૂતો સરકારને ઉખેડીને ફેંકી દેશે તેવી ચીમકી કિસાન સંઘે આપી હતી. આજ અમારા આખા દેશ વ્યાપી જિલ્લા મથકે કાર્યક્રમ ધરનાનો ખેડૂતોનો રાખેલો છે અને ગુજરાતમાં ખાસ તો ગુજરાતના જ પ્રશ્નો વધારે છે. એમાં કેન્દ્ર સરકાર જે MSP જે જાહેર કર્યા છે, કાયદા જે 3 કાયદા જે ખેડૂતો ઉપર કર્યા છે, એમાં ખરેખર ખેડૂતોને એમાં કોઈ સમજણ પડતી નથી અને ખેડૂત લૂંટાઈ રહ્યો છે અને ભરમાઈ રહ્યો છે. તો ખેડૂતોને ખરેખર જે આ સરકાર હાલ જે નિર્ણય લે છે એમાં અમારું જે ભારતીય કિસાન સંઘનું કહેવું છે કે એમાં સંશોધન થવું જોઈએ. જે કિસાન સંઘ ભારતીય કિસાન સંઘ કે એ પ્રમાણે સંશોધન થશે તો અમારો વિરુદ્ધ નથી, નહીંતર અમારો આગલા દિવસોમાં પાછો કેન્દ્ર સરકાર સામે વિરુદ્ધ છે. બીજું અમારે જે આજ આવેદનપત્ર વડાપ્રધાનને આલવાનું છે અને ગુજરાત રાજ્યને આલવાનું છે મુખ્યમંત્રીને, એમાં હાલ જે અમારા પ્રશ્નો છે 8-10 પ્રશ્નો છે, એમાં ખરેખર આ સરકાર જ્યારે આગળ નરેન્દ્રભાઈ જે આપણા મુખ્યમંત્રી હતા ગુજરાતમાં ત્યારે બોલ્યા હતા કે નદીઓ જે બનાસ અને સીપુની નદીઓ એ જીવિત કરીશું, તો ખાસ અમારે એ જ કહેવું છે કે ગુજરાત સરકારને જે વચન જે બોલ્યા વચન પાળે, વચન ના પાળશે તો આ જ ખેડૂત જ્યારે તમને ખબર છે કે જે સરકારને જે બેવડાવવાળી આ ખેડૂત જ છે 80%, અને જો આ જ ખેડૂતો જો જ્યારે વિફરશે અને જ્યારે એમને ખબર પડશે ત્યારે તમારી પોતાને ખબર પડશે. તમારે આ ટૂંકા દિવસ આવી રહ્યા છે તો તાત્કાલિક અમારા જે પ્રશ્નો છે 8-10 પ્રશ્નો એનો તાત્કાલિક સરકાર સાંભળે, નહીં તો અમે આ એટલા વર્ષ અમે 2 વર્ષથી શાંતિથી બેઠા હતા કોરોનાના મહામારીના કારણે, એટલે અમે બેવાના નથી શાંતિથી. હાલ અમે અમારો આ જે સરકાર સામે અત્યારથી તો ખાલી જે શ્રી ગણેશ જ કર્યા છે, પણ આગળ જે હનુમાન દાદાનો જે છે ગદ્દો એ તો એ જે ગદ્દા છે એ તો જે અમે લેવાની છે. તો સરકાર ધ્યાન રાખે અને જે આ ખેડૂતોના પ્રશ્નો છે એ સોલ્વ કરે 10 દિવસમાં. રીસર્વેમાં થયેલા ગોટાળા, 15 વર્ષ જૂના ટ્રેક્ટર ભંગારમાં નાખવા સહિતના મુદ્દે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. રાજ્યની ભાજપ સરકાર ખેડૂતોનું સાંભળતી નથી ત્યારે ભાજપ સરકારને ભગવાન સદબુદ્ધિ આપે તે માટે ખેડૂતોએ રામધૂન યોજી સરકારને ઢંઢોળવાનો પ્રયાસ કર્યો હતો. અત્યારે ભારતીય કિસાન સંઘ વતી ગુજરાતમાં અમે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ ભારતીય કિસાન સંઘની વાત ગુજરાત સરકાર કંઈક સાંભળતી નથી. અત્યારે પાણીની તકલીફ છે અને રીસર્વેમાં બીજા બહુ ગોટાળા છે. રીસર્વેનું બીજું ઠેકાણું પાડી અને ના હોય તો આ કાયદો બંધ કરી નવેસર રીસર્વે કરાવે. અત્યારે અમારી સરકાર કોઈ ખેડૂતોની સાંભળતી નથી. ગુજરાત સરકાર ભાજપની સરકાર ખેડૂતોની કહેવાય, છતાં અમારી કોઈ સાંભળતી નથી. અત્યારે રામધૂન અમે ચાલુ કરી છે. અમે રામધૂનમાં જો ભગવાન એમને સદબુદ્ધિ આપે સાંભળે તો એમને સારી વાત છે, નહીતર પછી આ જ ખેડૂત છે. ખેડૂતને જવાબ આપતા આવડે છે અને બધું કરતો આવડે છે. મહેરબાની કરીને ખેડૂતો અમે જોઈ ખેડૂતોનો વેદના સાંભળો અને ખેડૂતોના પ્રશ્નોના ઝડપી નિકાલ લાવો. ટ્રેક્ટર જે છે ટ્રેક્ટરમાં જે નિકાલ કરવાના છે ભંગારમાં એનો પણ ખેડૂતોના ટ્રેક્ટર બકાત રાખવા જોઈએ, કારણ કે 10-10 કલાક વર્ષમાં ચલાવવાળા ટ્રેક્ટરો છે તે એમને ભંગારમાં ના કાઢવા જોઈએ. સરકાર શ્રી અમારી વાત નહીં સાંભળે તો હવે ઉગ્ર આંદોલન થશે, એ સરકારને ભોગવવા તૈયાર રહેવું પડશે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. અને બાળકો મોબાઈલના વ્યસની બની જતા વાલીઓ ચિંતિત, BK ન્યૂઝ ચેનલ ઉપર જુઓ વિશેષ અહેવાલ. તો જોતા રહો BK ન્યૂઝ ચેનલ. શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો? શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો? શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો? શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો? શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો? શું આપ દાદર ખરજુ કે ગુમડાથી પરેશાન છો? શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો? શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો? આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી ડર્મા રોલર, કેમિકલ પીલિંગ, ફેસ રેજ્યુએનેશન, ડર્મા પેન, સ્કીન ટાઇટનિંગ, વેમ્પાયર ફેસ
ફેસલિફ્ટ જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો. ઉત્તર ગુજરાતની એકમાત્ર ફૂલી લેટેસ્ટ સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક ડોક્ટર અનિતા સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક ગાયત્રી મંદિર સામે ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99-250-91-438 99-250-91-439. વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત. જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો. આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયાર, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ્ટ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. હવે બીમારીની મફત સારવાર, બીમાર હવે નહીં રહે લાચાર. આયુષ્યમાન ભારત યોજના દ્વારા ફ્રેક્ચર, ઘૂંટણ તથા થાપાના સાંધા બદલવાની મફત સારવાર. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપ ની સામે, હાઈવે ડીસા. ફોન નંબર 228-772-200. વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, ટેકનોલોજીના જેટલા ફાયદા છે તેટલા જ નુકસાન પણ છે. અત્યારે ટેકનોલોજીના પર્યાય માનવામાં મોબાઈલના રવાડે બાળકો ચડી જતાં વાલીઓ ચિંતિત થઈ ગયા છે. બાળકોમાં મોબાઈલનું વ્યસન એટલી હદ સુધી વધી ગયું છે કે આ બાળકોને અત્યારે મોબાઈલ સિવાય કશું જ સૂચતું નથી. તો બાળકોમાં લાગેલા મોબાઈલના વ્યસન ઉપર જુઓ અમારો આ વિશેષ અહેવાલ. આજના સમયમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતી વસ્તુ જો કોઈ હોય તો તે છે મોબાઈલ ફોન. મોબાઈલ ફોન વગર અત્યારના જીવનની કલ્પના કરવી પણ અશક્ય છે. પરંતુ આ મોબાઈલ ફોન જેટલો ઉપયોગી છે તેટલી તેની ખતરનાક અસરો પણ છે. અને અત્યારે આ ખતરનાક અસરોમાં ભારતના બાળકો ફસાઈ રહ્યા છે. વર્તમાન સમયમાં બાળકો જે રીતે મોબાઈલ ફોનની લત પર લાગ્યા છે તે ખૂબ જ ગંભીર બાબત છે. બાળકોની માનસિકતા કુમળી હોય છે અને ત્યારે આ કુમળી માનસિકતા પર મોબાઈલ ફોનની લતનો પ્રહાર ખતરનાક હદ સુધી પ્રસરી ગયો છે. અને તેમાં પણ વાત કરવામાં આવે કોરોના વાયરસની, તો કોરોના વાયરસના સંક્રમણને પગલે શાળાઓ બંધ કરવામાં આવી હતી અને બાળકોને ઓનલાઈન અભ્યાસ આપવામાં આવી રહ્યો હતો. આ ઓનલાઈન અભ્યાસ બાળકો મોબાઈલની મદદથી કરતા હોવાના લીધે અત્યારે બાળકોમાં મોબાઈલની લત ખતરનાક હદે લાગી ગઈ છે. હાલના સમયની વાત કરવામાં આવે તો નાના બાળકોને જો એકવાર ખોરાક ના મળે તો ચાલી શકે છે, પરંતુ મોબાઈલ વગર આ બાળકો બિલકુલ રહી શકતા નથી. બાળકો અત્યારે સિમ્યુલેશન દુનિયામાં જીવતા હોય તેમ અસલ જીવનથી દિવસે ને દિવસે અલુપ્ત થતા જઈ રહ્યા છે અને તેના કારણે વાલીઓ પણ ચિંતિત છે. મારું બાળક 4 વર્ષનું છે, એને મોબાઈલની બહુ લત લાગી ગઈ છે. તે મોબાઈલ વગર એને ચાલતું જ નથી. એને મોબાઈલ મેં એને ભણવા માટે ઓનલાઈન ભણવા માટે આપ્યું હતું, પણ એ ઓનલાઈનમાં ભણતો જ નથી. તે આખો દિવસ મોબાઈલ જોયા કરે છે, એને ગેમ બહુ જોવે છે આ રહ્યો. પછી એને મેં એને કીધું મોબાઈલ એના જોડે હું લઈ લઉં છું, તે રડવા માંડે છે. રડે ધમ પછાડા કરે છે ઘરની અંદર, તે વાસણો ફેંકી નાખે છે, બધું આમ તેમ કરી નાખે છે. બહાર જઈએ ને અમે ક્યાંક, તો બહાર જઈએ તો ત્યાં એને મોબાઈલ આપવું પડે છે અમારે બધું. પછી એમને મોબાઈલ લઈ લઈએ, એને જે ચૂપ રાખવો હોય ત્યારે એને મોબાઈલ આપી ત્યારે ચૂપ થઈ જાય છે. હવે આના માટે શું કરવું? મોબાઈલ કઈ રીતના આને છુટકારો મૂકવો અમારે આનાથી? બાળકોમાં લાગેલી આ લત ખૂબ જ ખતરનાક ઘટના છે. ડીસામાં બાળ રોગના નિષ્ણાતો પણ જણાવી રહ્યા છે કે અત્યારે બાળકો ખૂબ જ ખરાબ રીતે મોબાઈલની લત પર લાગી ગયા છે અને તેની અસરના ભાગરૂપે બાળકોમાં ઉગ્રતા વધી રહી છે અને ઘણીવાર હિંસક પણ બની જતા હોય છે. એટલે કે મોબાઈલની લતના લીધે બાળકો પોતાનું અસલી બાળપણ ભૂલી ચૂક્યા છે. ત્યારે મોબાઈલની જાળમાંથી ફસાઈ ચૂકેલા બાળકોને જો તેમાંથી ઉગારવા હોય તો બાળકોને મેદાની રમત તરફ વાળવાનો પ્રયાસ કરવો જોઈએ અને કાલ્પનિક દુનિયાથી દૂર કરીને હકીકતની દુનિયામાં લાવવા જોઈએ. હમણાં આપણે જોયું કે સ્કૂલો શરૂ થવાની વાતો થઈ રહી છે, પણ હજુ સંપૂર્ણપણે શાળાકીય શિક્ષણ શરૂ થયું નથી.
પણ કોરોના જ્યારથી આવ્યો ત્યારે સમય અને સંજોગો અનુસાર આપણે ઓનલાઈન શિક્ષણ પદ્ધતિ તરફ વળ્યા અને લગભગ ગયા માર્ચથી ગણીએ તો 1.5 વર્ષ જેવો સમયગાળો વીત્યો જે મોટાભાગે ઓનલાઈન શિક્ષણ દ્વારા શિક્ષણનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. હવે કોલેજ લેવલે અને એમાં તો બરાબર છે અને સારી રીતે કોપઅપ કરવામાં આવ્યું છે, પણ સ્કૂલ લેવલે અમે ઘણા બધા પ્રશ્નો જોઈ રહ્યા છીએ. સ્કૂલમાં શું થયું છે કે જે નાના બાળકો હોય એમને પણ ઓનલાઈન ક્લાસીસ ભરવા હોય તો સ્વાભાવિક રીતે એમને મોબાઈલ આપવો પડે, મા બાપની પણ મજબૂરી છે. પણ એ મોબાઈલનું વળગણ જે થયું છે એ લગભગ હવે કાયમી એક વ્યસન બની ગયું છે બાળકોમાં. ઘણા બધા છોકરાઓ આવે, અત્યારે તો હવે વાલીઓ આવે તો બીમારીની સાથે સાથે એક આ ફરિયાદ લઈને આવે કે સાહેબ આને મોબાઈલ છોડાવવાનો છે. એટલે કહી શકાય કે એક જાતનું વળગણ વ્યસન બાળકોમાં થઈ ગયું છે અને એ નાની ઉંમરના બાળકોમાં થયું છે, એ વધારે ચિંતાનો વિષય છે. અમે લોકો એક ગાઈડલાઈન હોય છે અમારી, સ્ક્રીન ટાઈમ. સ્ક્રીન ટાઈમ એટલે બાળકને કઈ ઉંમરના બાળકને કેટલો ટાઈમ સુધી ટીવી કે મોબાઈલની સામે વિતાવવો જોઈએ 24 કલાકમાંથી એને. તો એવું કહેવાય છે કે 16 વર્ષના બાળકને 2 કલાકથી વધારે સ્ક્રીન ટાઈમ એલાઉ કરવો જોઈએ નહીં. જ્યારે અત્યારે તો આખા દિવસની સ્કૂલ હોય તો કમસે કમ 6 કલાક સુધી બાળક મોબાઈલ સાથે રહે અને એના લીધે એ ભણવાનું તો કરે, એ તો બાજુમાં રહી જાય, પણ પછીના ટાઈમમાં એને સતત યુટ્યુબ વિડીયોઝ અને સૌથી વધારે ખરાબ છે ગેમ્સ, વિડીયો ગેમ્સ રમતા, મોબાઈલ ગેમ્સ રમતા થયા બાળકો. હવે એના હાથમાંથી લઈ પણ શકતા નથી કારણ કે તો ભણવાનું પણ છોડી દે, એવા જિદ્દી થઈ ગયા બાળકો. બીજી આડઅસર એની થઈ કે વિડીયો ગેમને લીધે એણે બાકીની જે રમત ગમતો, જે આટલો બધો ફ્રી ટાઈમ મળ્યો, એની અંદર જે એણે શારીરિક રમતો રમવી જોઈએ, માનસિક રમતો રમવી જોઈએ, જે બધા છોકરાઓ સાથે મળીને બહાર રમતા હોય, ખેલકૂદ દોડધામ કરતા હોય, એના દ્વારા જે એને વ્યાયામ મળે, શરીરમાં જે સ્ફૂર્તિપણું આવે અને એકબીજા બાળકો એકબીજા સાથે મળવાથી જે એમનું મગજ ખીલે, સંઘભાવના પેદા થાય, એ પણ સાઈડમાં રહી ગયું. એ એની સૌથી મોટી આડઅસર થઈ એનો. કારણ કે ફિઝિકલ એક્ટિવિટી એ બાળક માટે બહુ જ જરૂરી છે, તો જ એનો શારીરિક વિકાસની સાથે સાથે માનસિક વિકાસ થાય. એટલે જો એ રમતગમત છૂટી ગઈ કારણ કે મોબાઈલમાં ખોવાઈ ગયો, એટલે એની આડઅસરો એના શરીર પર પણ જોવા મળે, મન પણ પર જોવા મળે. શરીર ઉપર શું જોવા મળે તો ઓબેસિટી એટલે કે ચરબી. બાળકો એક સુસ્ત થઈ ગયા અને પડ્યા પડ્યા ખાવાનું, ટીવી સામે બેસવાનું અથવા મોબાઈલ લઈને બેસવાનું અને ઘરમાં જ હોય એટલે વારંવાર ખાવાનું, એના લીધે એમાં ઘણા બધા બાળકોનું એકદમ વજન વધી જાય. વજન વધે એટલે વધારે સુસ્તી આવે એટલે વધારે વજન વધ્યા કરે. બીજી માનસિક રીતે તો આવા બાળકોમાં એક ચીડચીડાપણાનું બહુ જ જોવા મળે છે, અતડાપણું, ચીડચીડાપણું એ અત્યારે બહુ જ જોવા મળી રહ્યું છે. એ સૌથી મોટી સાઈડ ઇફેક્ટ છે જે એક સામાજિક લેવલે પણ એને જે મેળાવ, એકબીજા સાથેનો મેળાવ થવો જોઈએ, કોમ્યુનિકેશન જે સંવાદ થવો જોઈએ એમાં અવરોધ બનતું હોય છે. હવે પ્રશ્ન આવે કે આ એક બાળક, મા બાપની પણ મજબૂરી હતી અને મોબાઈલ આપ્યો, પણ હવે શું કરી શકે? તો મા બાપની એ ફરજ છે કે એ બાળકને ફિક્સ ટાઈમ માટે મોબાઈલ આપ્યો હોય એ ટાઈમ સિવાયના બાકીના ટાઈમમાં એનો વધુ પડતો મોબાઈલની ટેવમાંથી બહાર લાવવો પડે, એ માટે એને ડાયવર્ટ કરવું પડે. ડાયવર્ટ એટલે બીજી પ્રવૃત્તિમાં એને બાકીના સમયમાં જે ઓનલાઈન ક્લાસ ચાલતા હોય ત્યાં સુધી આપવો પડે. પણ એ આપ્યા પછી બાળક એનો બીજો ઉપયોગ નથી કરતો ને, ફક્ત ખાલી ગેમ્સ રમવા ઉપયોગ કરે કે ફક્ત યુટ્યુબ વિડીયો જોવા માટે ઉપયોગ કરે કે બીજું કંઈ ઇન્ટરનેટ વધારે પડતો જોવામાં ઉપયોગ નથી કરતો, એના ઉપર ધ્યાન આપવું જોઈએ. ખાલી આપણને ડિસ્ટર્બ મા બાપને ના કરે, કામમાં ના અડચણ કરે એટલે ભલે રમતો, એ વલણ છોડવું જોઈએ અને એમણે એને પ્રવૃત્તિમય કરવું પડે. એને બહાર રમવા મૂકો, ઘરમાં કંઈક એવી રમત રમતો થાય એવું બીજા કંઈક રમતના સાધનો આપો અને એ દ્વારા ધીરે ધીરે મોબાઈલની ટેવ છોડી શકાય. ઘણી વખત બાળક એટલું એમાં ઘૂસી જાય કારણ કે એનામાં અણસમજ નથી હોતી, જે ગમી ગયું એ મગજમાં ઘૂસી ગયું. તો આપણે પબજી જેવી ગેમ જે એડલ્ટ માટે છે, 16 થી 18 વર્ષથી ઉપરના જ રમી શકે એવો પ્રતિબંધ પણ સરકાર લાવ્યો, પણ શું થાય છે કે હવે હાથમાં મોબાઈલ અથવા તો કોમ્પ્યુટર આવ્યું
તો પબજી પણ રમતા રમતા આપણે ઘણા બધા કિસ્સા જોયા કે જેની અંદર રિયલમાં એટલું બાળક ઇન્વોલ્વ થઈ જાય જે કોઈને મારધાડ કે ખૂન સુધી પહોંચ્યાના કિસ્સા લગભગ દર મહિને તમને એક બે ન્યૂઝ પેપર ને ચેનલ પર સાંભળવા મળતા હશે. તો આ એગ્રેશનનું કારણ છે એકલવાયુપણું અને એકની પાછળ ડૂબી જવું. એમાંથી બહાર લાવવા માટે સક્રિય રીતે મા બાપે જ પહેલો પ્રયત્ન કરવો પડે. જે માતા એમની સાથે રહેતા હોય એમણે પ્રયત્ન કરવો જોઈએ અને એમને બીજી પ્રવૃત્તિમાં એક્ટિવ કરીને શારીરિક શ્રમવાળી રમતગમત, તો બૌદ્ધિક કસોટીઓ, પઝલ્સ, ઉખાણા રમાડવા આવી પ્રવૃત્તિઓ દ્વારા એને ડાયવર્ટ કરીએ તો ધીમે ધીમે એ મોબાઈલની લતમાંથી છૂટી જ જાય. એ જ આજના પ્રસંગે સૌ માતા પિતાને મારા તરફથી સંદેશ એક બાળરોગ નિષ્ણાત તરીકે આપવા માગું છું, કારણ કે અમે આને અનુભવીએ છીએ, એવા કેસ અમારી પાસે આવી રહ્યા છે અને હવે એને અટકાવવું બહુ જ જરૂરી છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. ડીસા તાલુકા પંચાયતમાં પીવાના પાણીના કૂલરમાં ગંદકીથી રોગચાળાની ભીતિ. રોજના હજારો અરજદારો આ પીવાના પાણીનો લે છે લાભ. ધાનેરા ખાતે મહિલાઓ બની રણચંડી. સર્વિસ રોડ તેમજ સુવિધાયુક્ત ફૂટપાથની માગણી સાથે પુલને કરાયો બંધ. ખેડૂતોના પડતર પ્રશ્નો અને વિવિધ માગણીઓને લઈ ભારતીય કિસાન સંઘે આજે કર્યા ધરણા. સરકારની સદબુદ્ધિ માટે રામધૂન કરાઈ. અને બાળકો મોબાઈલના વ્યસની બની જતા વાલીઓ ચિંતિત. બીકે ન્યૂઝ ચેનલ ઉપર જુઓ વિશેષ અહેવાલ. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.